આદુ અને ગોળ બંનેને સાથે મિક્સ કરીને ખાવાથી શરીરમાં શું ફાયદો થાય છે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં જાણીશું। આદુ અને ગોળ બંનેના અલગ અલગ ઘણા બધા ફાયદાઓ થાય છે, પરંતુ આદુ અને ગોળને સાથે મિક્સ કરી દેવામાં આવે તો સોને પે સુહાગા કહેવત સાચી પડી જાય છે। આ એક ઐતિહાસિક નુસ્ખો છે જેને આપણા વડીલો ઘણા સમયથી ઉપયોગ કરતા આવ્યા છે। તો આ વિડીયોની શરૂઆત કરીએ અને જાણી લઈએ આદુ અને ગોળના કોમ્બિનેશનથી કયા કયા ફાયદાઓ થાય છે તેના વિશે। આ નુસ્ખો બનાવવાની સાચી રીત શું છે, કઈ રીતે આ મિશ્રણને વાપરી શકાય તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં લઈશું। ગોળ અને આદુને સાથે ખાવાથી આપણી પાચન શક્તિ સુધરે છે। ગોળની અંદર એવા તત્વો હોય છે જેનાથી ખોરાકનું પાચન ઝડપી બને છે। ગોળ એ લીવરને પાવરફુલ બનાવે છે, પેટના ખરાબ તત્વોને શરીરમાંથી બહાર કાઢે છે। આદુની વાત કરીએ તો આદુ પણ પાચન તંત્ર માટે એક રામબાણ ઔષધિ તરીકે કાર્ય કરે છે। પેટમાં થતા અપચો, એસિડિટી, ગેસ, ખાટા કે તીખા ઓડકાર, કબજિયાત વગેરેનું સમાધાન આદુ કરી શકે છે। આદુ અને ગોળને સાથે મિક્સ કરવાથી બંનેની થતી અસર બમણી થઈ જાય છે, જેનાથી આપણી પાચન શક્તિ મજબૂત બને છે। ગોળ અને આદુ સાથે ખાવામાં આવે તો બીજો ફાયદો છે આપણી શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે। એટલે કે શરીરમાં થતું ઇન્ફેક્શન અને બીમારીઓથી લડવાવાળી કુદરતી તાકાતમાં વધારો થાય છે। આદુ એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ પ્રોપર્ટી ધરાવે છે, સાથે એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે જે શરીરને એનર્જીથી ભરપૂર રાખે છે। આદુ લોહીને પાતળું કરવામાં મદદ કરે છે, જ્યારે ગોળની અંદર આયરન, પોટેશિયમ, મેગ્નેશિયમ જેવા પોષક તત્વો હોય છે જે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે। આયરન એ બ્લડ માટે અને રક્તવાહિનીઓ માટે ખૂબ લાભદાયી છે। આદુ અને ગોળ સાથે ખાવાથી શરીરમાં થતો દુખાવો અને સોજો ઘટે છે। આદુની અંદર જિંજેરોલ નામનું તત્વ હોય છે જે હાથ, પગ કે શરીરના અન્ય અંગો પર ચડેલો સોજો ઘટાડે છે, સાથે દુખાવો પણ ઘટાડે છે। આદુ અને ગોળ સાથે ખાવાથી આપણા શ્વાસ તંત્ર સંબંધિત રોગોને દૂર કરવામાં ખૂબ ઉપયોગી બને છે। શરદી, કફ, ખાંસી કે ગળાનો દુખાવો સાથે સાઇનસ જેવા પ્રોબ્લેમને દૂર કરવા માટે ગોળ અને આદુનું મિશ્રણ ખાવું જોઈએ। આદુ એ ખાંસીને ઓછી કરે છે, ઘાટા કફને પાતળો કરીને શરીરમાંથી બહાર કાઢે છે, શ્વાસ લેવામાં આસાની કરે છે। ગોળ એ ગળાને આરામ આપે છે અને ગળામાં થતો સોજો અને દુખાવો ઘટાડે છે। ગોળ અને આદુ બંને સાથે લેવાથી આ બધી પ્રોબ્લેમ જે શિયાળામાં વધારે થતી હોય તેમાં તમને રાહત મળે છે। જો તમને એવું લાગતું હોય કે શરીરની તાકાત ઓછી થઈ રહી છે તો આદુ અને ગોળનું સેવન કરવાથી શરીરની એનર્જી વધે છે। ગોળની અંદર કુદરતી શુગર છે અને બીજા ખનિજ તત્વો પણ હોય છે જેથી શરીરની તાકાત વધારવામાં મદદ કરે છે, નવું લોહી પણ બનાવે છે। આદુ એ શરીરની પાચન શક્તિ વધારે છે। આદુ અને ગોળ બંનેના સાથથી આપણને શરીરમાં નવી તાકાતનો અનુભવ થાય છે। આદુ અને ગોળનું મિશ્રણ ખાવાથી પુરુષોના વીર્ય રિપોર્ટમાં જે મોટિલિટી ઓછી આવતી હોય તો તેવા લોકોએ આદુ અને ગોળનો ઉપયોગ કરવો જોઈએ, જેથી મોટિલિટી વધી જાય છે। હવે મિત્રો જાણી લઈએ કે આદુ અને ગોળના મિશ્રણને કઈ ઋતુમાં વધારે સેવન કરવું જોઈએ તેના વિશે। તો દોસ્તો, આદુ અને ગોળના મિશ્રણને વરસાદી ઋતુથી માંડીને ઠંડીની ઋતુ એટલે કે જુલાઈ મહિનાથી લઈને ફેબ્રુઆરી મહિના સુધી સેવન કરી શકાય છે। ગરમીમાં ઉપયોગ કરવો જોઈએ નહીં। ગોળ અને આદુની તાસીર ગરમ હોય છે, એટલે ઠંડીમાં થતા રોગો જેવા કે શરદી, ખાંસી, કફ વગેરેને આરામ આપવા માટે તથા વાયરલ ઇન્ફેક્શનથી બચવા માટે આદુ અને ગોળ ઠંડીની ઋતુમાં વધારે ખાવું જોઈએ। હવે વાત કરીએ સૌથી મહત્વના મુદ્દાની કે આદુ અને ગોળને મિક્સ કરીને ખાવાનું કઈ રીતે। આદુ અને ગોળને બે રીતે મિક્સ કરીને ખાઈ શકાય છે। પહેલું છે આદુ અને ગોળની ચા બનાવવી અને બીજું છે બંનેની ગોળી બનાવીને ખાવી। પહેલા જોઈ લઈએ આદુ અને ગોળની ચા બનાવવાની રીત। આદુ અને ગોળની ચા કઈ રીતે બનાવવી તેના વિશે જોઈએ
તો તેમાં 1 ચમચી ખમણેલું આદું લેવાનું છે અને દેશી ગોળનો નાનો ટુકડો લેવાનો છે. એક તપેલીમાં 1 કપ પાણી લેવાનું છે. તેમાં ખમણેલા આદુની 1 ચમચી નાખીને ઉકાળવાનું છે. ત્યારબાદ ગોળના નાના ટુકડા કરીને તેની અંદર નાખવાના છે. જ્યારે ગોળ અને આદુ પાણીની અંદર સરખું મિક્સ થઈ જાય ત્યારે તેને ગાળી લેવાનું છે, ઠંડુ પાડવાનું છે અને ત્યારબાદ આ મિશ્રણને પીવાનું છે. આ મિશ્રણ સવારમાં ઠંડા વાતાવરણમાં અને રાત્રે એમ 2 વખત તમે પી શકો છો. બીજો ઉપાય છે આદુ અને ગોળની ગોળી બનાવીને ખાવાની. તેમાં એક પેનમાં ઘી નાખીને ગરમ કરવાનું છે. તેની અંદર ખમણેલું આદુ નાખી દેવાનું છે. ત્યારબાદ થોડો ગોળ નાખી દેવાનો છે. સરખું હલાવવાનું છે. જ્યારે આ એક પેસ્ટ બની જાય ત્યારે તેને એક અલગ વાસણમાં લઈ લેવાનું છે. થોડું ઠરી જાય પછી તેની નાની નાની ગોળી બનાવી દેવાની છે. આ ગોળીને સવારે અને સાંજે જમ્યા પછી એક લઈ શકો છો. આ બંને રીતથી ગોળ અને આદુને આપણે ખાઈ અથવા તો પી શકીએ છીએ. ઘણા લોકો ગોળ અને આદુવાળો અડદિયો પણ બનાવતા હોય છે અને શિયાળામાં ખાતા હોય છે. આગળ વધતા પહેલાં જો તમે અહીંયા સુધી પહોંચી ગયા છો તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી આપજો. આદુ અને ગોળ ખાવાથી પાચન શક્તિ વધે છે, શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધે છે, સ્નાયુઓ અને હાડકાં મજબૂત થાય છે, ઠંડીમાં થતા રોગ જેવા કે શરદી, ખાંસી, કફ થવા દેતું નથી, વાયરલ ઇન્ફેક્શન થવા દેતું નથી, શરીરમાં લોહ તત્વ અને મિનરલ્સ એટલે કે ખનિજ તત્વોમાં વધારો કરે છે, ગેસ, એસિડિટી કે કબજિયાતને મટાડી દે છે. આ તમામ શારીરિક તકલીફો દૂર થાય છે એટલે આપણને શરીરમાં એક નવી તાકાતનો અનુભવ થાય છે. હવે જાણી લઈએ આદુ અને ગોળનું મિશ્રણ કયા વ્યક્તિઓએ ખાવું જોઈએ નહીં. મિત્રો, જે વ્યક્તિઓને ડાયાબિટીસ હોય તેને આદુ અને ગોળનું મિશ્રણ ખાતા પહેલાં ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. જે લોકોને બ્લડ પ્રેશર હોય તેને પણ આ મિશ્રણ ખાવાનું નથી. જે લોકોને આદુ અને ગોળનું મિશ્રણ ખાવાથી ખંજવાળ આવવા લાગે કે અન્ય એલર્જી થઈ જાય તો તેને પણ આ વસ્તુ ખાવાની નથી. જે લોકોને પથરી હોય તેને પણ આદુનું સેવન કરવું જોઈએ નહીં. મિત્રો, ઘણા લોકોનો એવો સવાલ હોય છે કે આદુ ખાવાથી એસિડિટી વધી જશે તો તેનું શું કરવું? તો તેનો જવાબ છે કે આદુની તાસીર તો ગરમ હોય જ છે, પણ તે એસિડિટી ગેસને ઓછા કરે છે. પેટમાં થતું એસિડને બેસાડી દે છે. જમ્યા પછી આપણને ખાટું કે તીખું પાણી ગળામાં આવતું હોય તો તેને તે બંધ કરે છે. એટલે જે વ્યક્તિઓને એવું થાય છે કે આદુ ખાવાથી એસિડિટી થાય છે તો આ વાત તદ્દન ખોટી છે. આ વિડીયો કેવો લાગ્યો તે તમે કમેન્ટમાં જણાવો. વિડીયોને લાઇક કરી આપજો. મેડિસિન 9 ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરી આપજો. ધન્યવાદ. નમસ્કાર. આભાર.